રમા અરે સોમા તારે મળ્યો છો એડ્યો ગોગામાં આજ દર્શન કરવા જાઉં છું. પોચમ નહીં આજ એવું હે પોચમ હોય ને ગોગા મહારાજના દર્શન ના કરી તો આખો દારો ફેલ જાય. એવું હે ઓવા જ નતા ને ગોગા મહારાજના પરચા એટલે ભાગ્યે પૂરું થાય પાછું. એવું હે પાછું મને તો યાર તું આજ કીધું તને ખબર પડી. એટલે તને ખબર જ નહીં. હું તો કોઈ દાડે પહોંચો ને એવું કોઈ રાખતો નહીં યાર. સોમા એટલે તમે દુખી ને દુખી. એ વાત તો સાચી હો તારી. તો પછી આ મહારાજનું ગોગા મહારાજનું પાછું તું કરે ને તો તું કે પૈસા નહીં પેલું નહીં બધી વાતનું સારું થઈ જાય. એવું હે ઓવા હું એટલે કરવાનું કોઈ નહીં લે ગોગા મહારાજના દર્શન કરવાના. આપણે જે મનોકામના એ માંગવાની મહારાજ જોડે. અને આપણે એ દીવો કરવાનો કે મહારાજ બેહ્યો હોય અંદર આપણે મોની લેવાનું કે દીવો કરે એટલે દીવો કરી લેવાનો. એટલે તમે જે માગો ને એ બધું પૂરું થઈ જાય. દીવો એનો કરવાનો ઘીનો તેલનો એ તો દૂધનો કરવાનો આવે દીવો. દૂધનો આવે ઓવા અને દૂધનો દીવો કરશે ને પછી તારા ઘરનું હારું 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 જ. એવું ઓવા ખાલી એકવાર કરીને તો જોજે તું. એટલા માટે હું એટી ફરું છું. તાર બધી વાત મારું હારું થઈ ગયું. એવું છે ઓહો પોચમાં હું દર્શન ના કરું તો માર તો લવાય જ નહીં. એટલે હું હેડ્યો અને હેડતો જઉં પાછો સાધન હોય તો એ યાર સજ ના અમારે કહેવાય તો ખરું કે આવું હોય છે બધું. અલા ખબર પડી જો આટલી ઉંમર તને ખબર ના પડે પોચમ ની. કીધા વગર તો કેમ ની ખબર પડે. અરે નેના છોકરાને ખબર હોય તાર સોમલા યાર તા તો મગજ છે કે નહીં. એટલે કીધા વગર યાર અમને તો ના ખબર હોય યાર. તો સોમલા હેડ કે દર્શન કરતા આવીએ. અરે યાર આવો જ દર્શન કરવા તો પણ યાર મારા ખેતરમાં બધું કોમ પડી રહ્યું છે. આ ચોમાસામાં ખેતરમાં જ નહીં ગયું કેટલા દાડાથી. અરે સોમલા હું કોમ મૂકું પર મહારાજના દર્શન કરવા પાછું કે કોમ છે ફલોનું છે ઠીકરું છે ને એ તો દર્શન કરવા મારો ટાઈમ કાઢવો પડે યાર. એટલે ટાઈમ તો કાઢી લેવો ત્યાં. તો શું થયું ખેતરમાં એટલું બધું કોમ પડી રહ્યું છે કોમ મૂકીને આવું તોય લોચા. અરે મૂકવું પડે યાર તું તો વાત કેવી કરે છે. એ કોમ કર તું જતો આટલો વખત હું પેલી વખત આય. આ તો ભાઈ ગોગા મહારાજ એવું કે છે કે શાંતિથી મોને હાલે. આ તો ટાઈમ કાઢવું પડે તો આના મહારાજ ફટાફટ હાલે. એવું ના હોય યાર મહારાજને બે હાથ જોડે એટલે આવી જાય. મહારાજને ખબર છે એને કોમ હશે. આ તો કોમ તો શાંતિથી પતાવી તો સારું હતું. હાર તાર હું જઉં. આ તું જા હું પેલી વખત આયા એટલે મારા ખેતરમાં જવું. આ તો તારા તો બોના જ કાઢે છે તું. બોને નહીં યાર. હાર હું આવું દર્શન કરી. આ દર્શન કરતો હોય. પેલા રોમાની વાત તો સાચી છે હો. ગોગા મહારાજના દર્શન કરવા જેવું હોય મંદિર સારું હતું આમ તો. પણ ખેતરમાં કોમ છે. અરે તારી એમ તો મારા ખેતરમાં ગોગા મહારાજનું મંદિર તો છે. પણ હું તો યાર કોઈ દાડ નાક પચમે આવું કરતો નહીં દૂધનો દીવો ને એવો. સોમા તું એમ જ દુઃખી થાય છે સોમા. એમ જ રહી ગયો તાન તું. એકવાર ખાલી લાખ પચમે કર્યો હોત ને દૂધનો દીવો તો અત્યારે સારું થોત. તારું આમ દુઃખ જ ના હોત કોઈ. આખા ખેતરમાં મંદિર છે ને તું કોઈ દાડ દૂધનો દીવો નહીં કરતો. આજ તો દૂધનો દીવો કરું મારા ખેતરમાં જઈને કરું. બરાબર છે એક કામ કરું દૂધની થેલી લઈને જાઉં દીવો બીવો કરું ખેતરમાં જઈને. સોમા ચો જઈને આવ્યો. અરે ખેતરમાં જાઉં છું. સમ ખેતરમાં કોમ બધું પડી રહ્યું છે યાર. ખેતરમાં જવું પડશે ને. તમે ચો જઈ આવ્યા હતા ને. અમે ગોગા બાપાને દર્શન કરીને આવ્યા. હા તો આ નાગ પોચમ નહીં દીવો કરીને આવ્યા. શ્રીફળ અગરબત્તી બધું કરવું પડે ને આજે નાગ પોચમ થઈ એટલે. એવું છે તો મને જ ખબર નહીં. એટલે તમે કોઈ મને જેમ કહેતા નહીં કે નાગ પોચમે આવું કરવાનું હોય છે. આ મળે એટલે જ તમે કીધું તો ખરે હવે. પેલો રોમો મળે તો એ મંદિરે જો ગોગા મહારાજના તમે હેડ્યા જઈને પાછા વળી ગયા. સમજુ છે આ બધું. પણ સોમા તને ખબર તો પડવી જોવો ને. નાગ પોચમ મોટા મોટી કહેવાય ગોગા બાપાની. વર્ષમાં એક વાર જ આવે. એ તો સાચી વાત છે યાર. પણ મને તો આવી બધી ખબર જ નહીં કોઈ. ગોગા મહારાજના પરચા ભર્યા નહીં તમે? ના યાર એટલા માટે જ આ સોમો આમ નામ રહી ગયો છે. એટલા માટે દુઃખી જ છે સોમો. દુઃખી તો શું યાર એ તો વાત તમારી સાચી છે. મારા ખેતરમાં મંદિર છે આમ તો પણ હું તો કરતો જ નહીં કોઈ દાડ. ઓહો ખેતરમાં મંદિર છે ગોગા બાપાનો તું દીવો નહીં કરતો? ના યાર દીવો ભરવો તો પડે જ ને ગોગા બાપાનો. નાગ પોચમ છે ને તો કરું તાન દીવો. દૂધનો દીવો કરવાનો આવે ને. દૂધનો દીવો કરવાનો આવે ને. પેલા રોમા એમ તો કીધું મને કે દૂધનો દીવો કરવાનો. હવે જા ટાઈમ થઈ ગયો. અમે તો દર્શન કરીને આયા. હા તો હું જાઉં ખેતરમાં જઈને પછી દૂધનો દીવો કરું. બધા કરીશ હું જ નહીં કરતો. ગોગા બાપા લીલા લહેર કરજો. દીવો અરગાવું છું તમારો. ઘણા વર્ષે મને તો આવી ખબર નથી બાપા. આજે ખબર પડી તો અરગાવું છું. પવને લોહી પીવસ શું કરું.
હાથ રાખના આડો સોમા તું એ જિંદગીમાં હરગાવતા નહીં શીખ્યો દીવો હરક તો ચમ નહીં આ બોલો બાપા રહી જાત નહીં મારાથી ઘણા વર્ષોથી કર્યું નહીં તે રિયાસો નહીં બાપા હવે દર વર્ષે કરે તમારે બાપા રહી જશે હરગી જા લે બાપા રહી ગયા બાપા અમુક દૂધ આવું ના હોય બાપા અમને ખબર ના તમે ચોથી કરીએ અમે તો માણસ છીએ હવે ભૂલ ચૂક તો માણસથી જ થાય ને બાપા આવું ના કરશો બાપા હવે લ્યો તમારે લ્યો એ કોણ પકડ્યા આ મોથું ટેક્યું લ્યો હવે મોની જો બાપા હરગાવે દે હવે હરક છે બાપા મોની જશે પવન લોહી પી જાય છે હરગી જા બાપા હરગાઈ દેજો હવે લ્યા બાપા તો મોનતા જ નહીં બાપા તમે અમૂર્દું આવું કરો એવું થોડી ચાલે બાપા હવે તો મોની જવું પડે તમારા બાપા મેં તમારા આગળ બે હાથ પકડી તો માફી માગી તમારા આગળ આખું મોથું ટેક્યું એવું તો ના હોય અમૂર્દું તો બાપા હવે મોની જો બાપા હવે આટલી ફેર મોની જો હરગાવ દે હવે મોની જાય તો બાપા હરગી જશે આ ફેર લાગે અય હોય હરકતું જ નહીં ગોગા મહારાજના દર્શન કરીને તો આવ્યો છું પેલો સોમો બોના બનાવતો તો એના ખેતરમાં તઈ જવા દે એટલે ખબર પડે બોના બનાવતો તો હાચુકડો કહેતો તો મને જવા દે ખેતરમાં તઈ ચાલે જ ખબર પડશે એ પાછા શિવમ પાછા પડે છે અને જોવા તો બધું સારું આ બેહ્યો ને આ સોમા અરે હું યાર રોમા હું તું કે દૂધનો દીવો કર બાપા તો લાગે મારથી રિહાઈ ગયા છે આ જોજે આ કેટલું બધું જોજો આમ આખી પેટી પાતી જાય યાર દૂધનો દીવો જ અડકતો નહીં અરે તારામાં મગજ શક નહીં લ્યા ચમ દૂધનો દીવો લા જોતો ખરા આ દીવે હરગાવા નહીં કોઈ શું કરવાનું ખાલી પેલું કોરિયું આવે ને દૂધ ભરીને મૂકવાનું આવે બાપાને એટલે રોમા યાર તે તો એવું કીધું કે દૂધનો દીવો કરજે મને અલા દૂધનો દીવો એનો મતલબ એ જ થાય લે પેલું કોરિયું નહીં આવતું એ બાપાને ખાલી મૂકવાનું હોય યાર અરે ડફોર મગજ શક નહીં અલે યાર પણ પેલા કહેવાય નહીં તારા મને આવા નવા કેટલા નંગ છો તમે પણ મને આવું ખબર યાર આવી તો કે તારા કેવું તો પડે ને મને અરે તારા મગજ શક નહીં હું કેવું પડે લે આવો નેના છોકરાને ખબર પડે એટલે યાર પણ મને તો ખબર આ સુધી આખી પેટી બારી નાખી દીવો મૂકો હડકતો ચમ નહીં તારમાં મગજ શક ને થોડું ઘણું આખી પેટી તું તો ખાલી કરી દીધી લ્યા એટલે પણ મૂકો હરગાવાનું હોય અરે હું હળગાવાનું એટલે મૂકવાનું એટલે કોરિયામાં ખાલી દૂધ કોઈ તારા મંદિરે જો તો બધી ખબર પડે ઘેરથી કોઈ તાર બહાર નીકળવું નહીં હું આની ખબર પડે તમોન લે રોમા હું તો કહું બાપો રિયાઈ જાય છે પણ તો હવે ખબર પડી અરે ચપ્પલ અરે મગજ શક નહીં એટલે હું થયું ચપ્પલ પહેરીને બેહાય મંદિર આગળ અરે શરમ શક નહીં તને મંદિર આગળ ચપ્પલ પહેરીને બેવાય કોઈ દારો એટલે યાર તો આવું કેમ ઉતાર ચપ્પલ તું મને કહેતો નહીં યાર પેલા આવું યાર બધું હું પેલા આવું તને ખબર પડવી જોવા મંદિર આગળ કોઈ ચપ્પલ પહેરીને જવાય એટલે રોમા તમે યાર બધું પેલા ચોખવટ કરતા નહીં અને હું એ ચપ્પલ પહેરીને આગળ આવી ગયો તો આ તો કહેતો નહીં તું ખબર પડે કે ના પડે તને પણ તારા બધું પેલા કેવું પડે મને યાર ચોખવટ કરો યાર અને ચોખવટ ના કરવાની હોય યાર તારામાં મગજ છે કે નહીં યાર મારે તો આખી પેટીએ જઈ તું પેટી જઈ લે તું કર્યા જોજે લે આ તો માણસો છે ને સ નહીં નકર હૈયા મરી જાય એવું ઓવર ના તાન થોડું ઘણું મગજ નહીં લાગે તારામાં તો આ જોજે લે પણ લે આ જોજે દૂધે પાછું આટલું લઈને આવ્યો અલે આ ગોગા મહારાજ નું કરવાનું હોય તો મહારાજ ના માટે આટલું પેલું કોરિયું નહીં આવતું એ ભરીને મૂકવું ઉપર આટલા દૂધમાં પછી તું કે મને આલજો શું હાલ તને અને એ પાછું વધુ નહીં ચાલોત આટલું દૂધે ચાલોત એટલે હરગાવા ના હોય લે ખાલી મૂકવાનું હોય યાર મને તો આવી બધી કોઈ ખબર પડતી નહીં નંગ છે તું તો નંગ શું કરું તાન યાર શું કરું શું કરવાનું હવે કોઈ નહીં કરવાનું આ દૂધ ભાઈ મૂકી દે ને પગે લાગી લે કે ભૂલ થઈ હતી મારી બીજી વાર કોઈ કરતો નહીં આવું સારું આ દિવેટ કાઢી દે દિવેટ કોઈ દાર હરકતી આવે દૂધમાં દિવેટ હરકા કોઈ દારો પણ મને તો યાર એની ખબર જ નહીં ઘી હોય તેલ હોય તો હરકાય ખરા હું તાર નતું કીધું ઘી નો કરું તેલ નો દીવો અલા હું કીધું ખરા દૂધ નો કરવાનો
પણ યાર મને એવું કેવું પડે તારે યાર. હું કેવું પડે યાર, તું તો આવો તાર તો મગજ નહીં લાગે મને. મને બાપાને કાગળવા દે હવે. હા હા કાકા હેડ. એ ગોગા બાપા ભૂલ ચૂક માફ કરજો બાપા. હારું કીધું તું ગામમાં મંદિર છે તો ના જ્યો, નકર લોકો અહીંયા મારી જોત. એવું ઓવર ન તાન. એટલે હું તો યાર મારા એટલે ખેતરમાં મંદિર એટલે ખેતરમાં આવ્યો. હા એ વાત સાચી, આપણા ખેતરમાં હોય તો જો કે હોય જો. હરખું જ બાપા તો થાય. એક જ છે. સારું થયું તું એ કીધું નકર મને તો હજુ સુધી કોઈ ખબર નથી. હું તો ભૂલ ચૂક માફ કરજો બાપા. લીલા લહેર કરજો બાપા. જય ગોગા બાપા. હારું તાર હું નેકરું મારે થોડું કોમ હે. સારું જા. આવું કરતો ને બીજી વાર. હા હા નહીં કરું. ડફોર મગજ છે કે નહીં? સારું જા ને યાર. તું કોક બીજાનું મગજ ફેવરી નોખ. સારું જા. જવા દે હવે ઘેર. શું કરવાનું? રોમાએ બચાવે સારું કીધું તું પણ સોમાં તારમાં બુદ્ધિ જ નહીં. એની વાત સાચી. દૂધમાં જ કોઈ દા દીવે ઠરકતી હશે. સોમાં તને આટલી બુદ્ધિ ના પોકી પેલા. હા હા ભૂલ ચૂક થઈ જેવું કરીએ તને. હા રોજ જવા દે ઘેર. મને તો મગજ છે મારે તો કેવું ફરી ગયું લાગે. હા એમ ગાડો થતો થાય એમ સોમાં તું બધું બુદ્ધિઓ જતી રહેશે તારી. હો કોઈ નહીં હેડો ને તો ભૂલ ચૂક તો થાય.